નમસ્કાર દર્શક મિત્રો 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 હાલો નમસ્કાર દર્શક મિત્રો આજે તમારા માટે લઈને આવી રહ્યા છીએ એક્સ્ટ્રીમ પીસી બિલ્ડ તો તે છે Ryzen 9 સાથે એનું કન્ફિગરેશન તો આપણે તમને હું કન્ફિગરેશન કહું એની પહેલાં એક વ્યક્તિ સાથે હું તમને ઇન્ટ્રોડ્યુસ કરવા માંગીશ જે છે આપણા આઈટી મોલમાં ન્યૂ જોઈન તો મેડમ આવતા રહ્યો તો દર્શક મિત્રો આ છે અદિતિ મેડમ હેલો એવરીવન તો મેડમ તમે ઇન્ટ્રોડક્શન કરી દો આ ટાઈમ તમે કરી દો નેક્સ્ટ ટાઈમથી હું કરીશ ઓકે તો દર્શક મિત્રો હવે અહીંથી આપણે શરૂઆત કરીએ મેડમને આ નહીં થાય હવે આપણે પ્રોસેસરની વાત કરીએ તો પ્રોસેસર છે AMD Ryzen 9 5600X તેની સાથે આપણે મધરબોર્ડ યુઝ કરેલું છે ROG Strix B550F ગેમિંગ લિક્વિડ કુલર છે DeepCoolનું ગ્રાફિક કાર્ડની વાત કરીએ તો ગ્રાફિક કાર્ડ છે Zotac 3060 12GB અને આપણે સ્ટોરેજની વાત કરીએ NVMe તો NVMe છે 500GB સેમસંગની રેમની વાત કરીએ તો રેમ છે 16GB XPG પાવર સપ્લાયની વાત કરીએ તો પાવર સપ્લાય છે DeepCoolનો 750V અને આપણે કેબિનેટની વાત કરીએ તો કેબિનેટ છે DeepCoolની Mattraxx 55 મેશ જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને દર્શક મિત્રો મેં તમને આનું ઇન્ટ્રોડ્યુસ કરાવી દીધું છે તો હવે ચાલો આપણે આનું એસેમ્બલ ચાલુ કરીએ તો દર્શક મિત્રો સિસ્ટમ એસેમ્બલ થાય પછી તેનો લુક કેવો આવે એ આપણે જોઈએ તો દર્શક મિત્રો ચાલો આપણે આનું ફટાફટ એસેમ્બલ ચાલુ કરીએ અને તમને લુક બતાવીએ તો દર્શક મિત્રો આપણી સિસ્ટમ થઈ ગઈ છે એસેમ્બલ કમ્પ્લીટ તો ચાલો મેડમ હવે આપણે આ મશીનને તમે ચાલુ કરો તો આવા જ સિસ્ટમના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર અમને ફોલો કરો જો તમારા ફેમિલી યા કોઈ ફ્રેન્ડ્સને સિસ્ટમ બિલ્ડ કરવી હોય તો જરૂરથી ફેનિક્સitmallની મુલાકાત લો થેન્ક યુ પરંપરા પ્રતિષ્ઠા અનુશાસન તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો આફ્ટર શોટ સિસ્ટમનો લુક